હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ રસોઈ કી રાની ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું મિની પિઝા। આ મિની પિઝા નાના બાળકોને ખૂબ જ ભાવતા હોય છે અને જો તમારે આ રીતે આ પિઝા બનાવવા હોય તો આ વિડીયોને જોઈ લો અને હા, વિડીયો છેલ્લે સુધી જોજો। તો ચાલો સામગ્રી જોઈ લઈએ પિઝાની। તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ પિઝા। પિઝાના રોટલા આ સાઈઝના લીધા છે, નાના જે બજારમાં મળે છે તે લીધા છે મેં। હવે પહેલાં ચટણી તૈયાર કરી લઈએ। શેઝવાન ચટણી ઉમેરીશું। 1 થી 1.5 ચમચી જેટલી શેઝવાન ચટણી લેવાની છે। માયોનીઝને ઉમેરીશું 1 ચમચી જેટલું। હવે રેડ ચીલી સોસ ઉમેરીશું 1/2 ચમચી જેટલો અને ટોમેટો સોસ ઉમેરી લઈશું। ટોમેટો સોસ વધારે લેવાનું છે, થોડું 2 થી 3 ચમચી જેટલો। હવે મિક્સ કરી અને ચટણી તૈયાર કરી લઈશું। હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે પિઝાની। વેજીટેબલ્સ કટિંગ કરી લીધા છે, ટામેટાં, મરચાં અને ડુંગળી। પિઝાને આ રીતે સેટ કરી લઈશું। એક ચમચી જેટલી ચટણી ઉમેરી અને એક લેયર તૈયાર કરી લઈશું। આ રીતે એક લેયર તૈયાર કરી લેવાનું છે। એક સમાન એક સરખું લેયર તૈયાર કરી લઈશું। હવે લેયર તૈયાર થઈ ગયું છે। ચીઝને છીણી લઈશું। ચીઝ વધારે માત્રામાં લેવાનું છે થોડું। આ રીતે ચીઝનું લેયર તૈયાર કરી લેવાનું છે પિઝા ઉપર। તો હવે વેજીટેબલ્સને ઉમેરી લઈશું। કટિંગ કરેલી ડુંગળીને આ રીતે ઉમેરી લેવાની છે। વેજીટેબલ્સ ઝીણા જ સમારવાના છે। નાના બાળકોને આ વેજીટેબલ્સ ઝીણા સમારેલા હોય તો વધારે સારું। જો મોટા સમારીએ તો એ કાઢી નાખે છે, એટલા માટે ઝીણા જ વેજીટેબલ્સ સમારીશું। અને આ રીતે ટામેટાનું પણ એક લેયર તૈયાર કરી લઈશું અને કેપ્સિકમ મરચાંને પણ ઉમેરી લઈશું આ રીતે। તો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લો, જેથી કરીને મારા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે। તો હવે ધીરે રહી અને પ્રેસ કરી લઈશું આપણે હાથેથી। હવે મિક્સ હર્બને ઉમેરી લઈશું। ક્રશ્ડ ચીલીને ઉમેરી લઈએ। હવે ઉપરથી ચીઝને છીણી લઈશું। એક લેયર ચીઝનું પણ બનાવી લઈએ। ઓવનની ટ્રેમાં મેં તેલ પહેલેથી લગાવી લીધું છે। તૈયાર કરેલા પિઝાને સેટ કરી લઈશું આ રીતે।
સેટ કરી લઈએ આ રીતે. બસો ટેમ્પરેચર ઉપર સેટ કરીશું અને 10 મિનિટ રાખીશું. 10 મિનિટમાં આપણા પિઝા બનીને તૈયાર થઈ જશે. તો 10 મિનિટ થઈ ચૂકી છે અને આપણા પિઝા પણ બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો તમે, તૈયાર થઈ ગયા છે આપણા પિઝા. તો છે ને એકદમ યમ્મી પિઝા. ઉપરથી મિક્સ ક્રશ્ડ ચીલીને ઉમેરી લઈશું. થોડા સ્પાઇસી બનાવવા માટે ક્રશ્ડ ચીલીનો ઉપયોગ કરે છે. તો જોઈ શકો છો કેટલા યમ્મી લાગે છે પિઝા. તો આ રીતે આ પિઝા તમે પણ બનાવો અને મને કોમેન્ટમાં કહેજો કે કેવા લાગ્યા આ પિઝા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લેજો. તો આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.